ખરેખર મિત્રો જે આજ ગામમાં જ્યાં દેવભૂમિ ધરતી આ પાવન ધરતી જ્યાં કાથરોટાની જગ્યામાં બડા મારા બાપ વાઘજી ડુંગરની દેવી મિત્રો મારી સમીરા ધરપુરના ઝોકની દેવી મારી ગઢ પાવાની દેવી મિત્રો આજે આ જગ્યાની અંદર ગરીબનો મોભો મહેમાન બની છે કારણ કે મિત્રો એ જગતમાં દેવીઓ આ કાંઈ હાવ ખાવા પીવાની ભૂખી દેવી નથી ભાઈ અને દેવી કોઈ બી જગ્યામાં ગરીબનો કણુકો ખાવા ઉતરે તો કાંઈક દેવી રતિનો કણુકો ખાવા ઉતરે છે ભાઈ કોઈ જગ્યામાં દેવી રતિ વગર ખાતી નથી અને જો એને રતિ મળે તો દેવીને ગતિ મળે છે મારા બાપ એ રતિ વગર દેવીને ગતિ ન મળે પણ આ તો એ વાલા વહી ગયા વદેશ જાયા માણાના દુકાળ પડી ગયા મારા બાપ હસડા હતા ને ઈ ઉડી ગયા ના પગલા પીડા રહ્યા છે ભાઈ હવે તો આપણે આપણા વડવાના ઢળે ઢળે હાલ્યા જાય છે ભાઈ બાકી આની રતિ પાળવા વાળા આની ગતિને ઓળખવા વાળા વાલા તો વદેશી આ ગયા મારા બાપ પણ આ જગ્યાની અંદર મારા બાપ વાઘજી ડુંગરની દેવી મારા બાપ રાજાની દેવી મિત્રો મારા બાપ દીદાની ગરીબાઈ મારા બાપ શકુની દેવી મારા બાપ ઘોડાની દેવી મિત્રો આજે આ જગ્યાની અંદર જે મારા નાનજી બાપાના પહોળા જગતમાં દુઃખ વગર દેવી નથી મળતી કસોટી પડે છે આત્મો બળી આંખ બની જાય ને તે દેવી મળે છે મારા બાપ જમર નાનજી બાપાના પહોળા ખરેખર મિત્રો એ જ્યાં જ્યાં દેવી જમવા ઉતરે ને આખી રાત રંગરાગ થયા હોય આખી રાત ભુવા ભીણા હોય પણ છતાંય કોઈ ખબર ન હોય દેવી ક્યાં ગતિનું ખાવા ઉતરી દેવી ક્યાં બોરનું ખાવા ઉતરી છે સમજી બાપા એ આ જગ્યામાં દેવીએ એ રોતાને સાના રાખ્યા છે મારા બાપ પણ કમાઈ કોની કમાઈ તો મારા બાપ શકુની મારા બાપ ઘોડાની મારા બાપ નાનજીની મિત્રો આ જગ્યામાં આ તારા પર બગીચો એનો જ્યારે અમારે જે હરિમામાનો દીકરો દીકરાનો દીકરો જ્યારે ડોક્ટરે ના પાડી દીધી ભાઈ કે આ બાળકનો જન્મ નથી થાય આ દેવી શું કરી દે આ બાળકનો જન્મ નથી થાય આની દવા લઈને આ બાળકને કાઢી નાખો અને કદાચ સમજો આ બાળક જન્મ લે તો આમાં તમારે 5 લાખ રૂપિયાનો ખર્ચો થાય પણ તેથી ઓર તો મારા બાપ ડુંગર વાઘજીની દેવી માં થાય બસ મારા બાપ શકુની દેવી મારા બાપ ઘોડાની દેવી તું ખૂટી ગઈ મળે એ મારા બાપ નાનજીની દેવી તું ક્યાં વહી ગઈ મળે પણ મિત્રો કસોટી પડે ને
આમાં મનખાની ભૂલ હોય, ધર્મની ભૂલ ન હોય. મનખાની ભૂલ હોય ને તો કસોટી ભોગવવી પડે છે ભાઈ. એમને જગતમાં તો કસોટી નથી પડતી. પણ તેથી આ જગ્યામાં મારા બાપ ડુંગર વાઘજીની દેવી, મારા બાપ રાજાની દેવી, મારા બાપ બીજાની દેવી બોલી હો કે મારી વસ્તી મારા બની જાવ અને મારી કીધી કરો. એક માળાના મોતીડા બનો, ગાના સિંગડા માથે રાયનો દાણો ટકે. એટલી વાર મારી હું શ્વાસો રાખો અને જો આ કાથાની જગ્યામાં મારી વસ્તીનું આહુડું પડે અને જો આહુડું ઓછેની મારી પર નો જીલી લઉં ને, એ તો મને વાઘજી ડુંગરની દેવીને મને પાવાની દેવી મને હકતની મને ખોડિયાર મને વીર કોઈલા મને ખોટ લાગી જાય, મને ખોટ લાગી જાય. મિત્રો આજ ગામમાં આજ મારા બાપ સપુની દેવી, મારા બાપ ઘોડાની દેવી, મારા બાપ નાનકીની દેવી આજ કડાથી ગરીબ વસ્તીનો મુઠ્ઠી કણુકો ખાવા ઉતરી છે ભાઈ. એ દીકરા જેવા દાણ દીધા છે, ડોક્ટરના નિદાન ખોટા કરી નાખ્યા છે. જેને ડોક્ટર ના પાડી હતી ને ઈ દીકરા મારા બાપ વાઘજી ડુંગરની દેવીએ દીધા છે મારા બાપ. અને આજે એક વર્ષ પછી આજ મારા બાપ નાનજીના પહોળા, આજ મારા બાપ સપુની દેવીને બમણી જાતર મારા બાપ કે મારી તું આમાંથી ઉજાય ને તો હે મારા બાપ સપુની દેવી તને બમણી જાતર જમાડશું મળે. એટલે મિત્રો આજ ગામમાં મા ભગવતી આપે સદરનું ઝાડવું બોલીને હવા હું પણ ખીડા ઉતાર્યા છે મારા બાપ. અને અમારી નાયકનો મેળો રહ્યો છે ભાઈ. એટલે સર્વે મારી નાયક ગંગા ભાવથી બધી પધારી છે મારા બાપ. એટલે બધા એકવાર બે હાથ અદર કરી અને મા ભગવતીની પ્રેમથી બધા ભાવથી જય બોલી અને પછી સર્વે મારી નાયકના ભૂવા પધાર્યા છે બધી મા ભગવતીના આપણે દર્શન કરવા છે બાપ. એટલે એકવાર બધા જે મા ભગવતીને માનતા હોય ને ભાઈ, દેવીઓને માનતા હોય ને બે હાથ અદર બધા એકવાર કરજો મારા બાબા. બધા બે હાથ અદર એકવાર કરો મારા બાબા. બોલ મહાકાળી માં ભગતમાં ખોડિયારમાં કોઈલા વીર દાદા કલમવાડીમાં ભાણજી દાદા પરેશભાઈ નાના અને આ જગ્યામાં જેને મૂડીવા જગ્યા દીધી છે ભાઈ, જેની દયાથી આ વસ્તી લીલા લેર કરે છે. કારણ કે હાસી દયા એની હોય ને ભાઈ. અમારી નાયકને તો આશરો દે છે પણ મારી નાયકની દેવી મૂડીવા જગ્યા દે છે બાપ. જ્યાં કાથરોટાનો મારો બાપ દેવ દાયડમો એમની પણ ભાવથી બધા બે હાથ અદર કરી જઈ બોલજો મારા બાપ. બોલે કાથરોટાના દાડમાં દાદા સર્વે મારી નાયકની દેવી. મારા સુખ દુઃખના કે ધણી, મારા સુખ દુઃખના ધણી, મારા રૂડિયા રામ, મારા રૂડિયા જોકે
અમારી નાઈટના ભુવા બેઠા છે ભાઈ, પણ જેના આઈસી બેઠા છે મારા બાપ, જેના દર્શન કરવા આવ્યા છે આજા જગ્યામાં મારા બાપ વાઘજી ડુંગરની દેવી મિત્રો આજા વસ્તીનો મુઠ્ઠી કડુંબો ખાવા ઉતરી છે ભાઈ, પણ કમાઈ વગર દેવી જોવા નથી મળતી ભાઈ. દેવી હાથથી આત્મો બાળવો પડે, દેવી હાથથી બાવા જોગી બની જવું પડે છે ભાઈ, એમને ધર્મ નથી મળતું. જેથી સમીર આંધ્રપુરની જગ્યામાં અમર ડુંગર બાપા માથામાં બીબી વર્ણા વાળ આવી ગયા હતા, પાપાનું પાન વરી કરી ગઈ હતી ભાઈ. હવાસેર માટીની ખોટ હતી, પણ તેની મારી પાવાની દેવી પાસે ઓરતો આવ્યો તો મળે. તારી સિવાય દુનિયામાં કોઈ નહીં મારી પાવાની. બાપ 100 મહિનાના વાઘડાની દેવી મળે મરિયા કાઢલોની જગ્યામાં કોક વડવાય તમને હવાસર ડુંગળીનો ઓમ ગીરો છે મળે. એલા દેવી ભુવા કરે ને આ યજ્ઞ બાવડા નથી ચાલતી દેવી ભુવામાં, પોતાના હોય ને આધાર રાખવા પડે અને પારકા હોય ને પોતાના કરવા. આ જગ્યામાં મારા શામજી બાપાના ભુવા પણ યાદ છે, પણ જેથી વસ્તી પાસે દુઃખ હતું, વસ્તી જેથી જાતે જાતે પાણે પાણે રોતી ફરતી, જેમ મારો બાપ નું ઘર, મારા બાપ 100 મહિનાના વાઘડા હાથું રોતો ફરતો ને, તો મારી મારો ડુંગરીઓ છે હું નબર સૌ, મારો વાઘડો મારું અહીંયા આડકું હતું. મારા વાઘડા જેવું જગતમાં મન જાણવું, મને મારા વાઘડા જેવું મન જગતમાં જાણવું, મન મળે મારા વાઘજી જેવું મને જગતમાં જાણવું ન મળે. પણ તેથી મારી પાવાની દેવી આવી ઉભી રહી હતી. જા મારા નીકળ્યા, જો સાચી જિંદગી હે, જો મારા વાઘલાનું નામ જવા દઉં ને તો મને પાવાની દેવી ને એ મને વાઘજી ડુંગરની દેવી ને મને સકુની દેવી મને ખોટ લાગી.
પણ તું ગરીબ નથી મારા બાપ સપૂરી ગરીબ આયુ એ પાડી અમે ગરીબ છે પણ તું ગરીબ નથી હો કાથરાની જગ્યામાં આ તારી સોનની મરડાની માયા મેલે એ મારી પાવાની દેવી મારા બાપ વાગી ડુંગરની દેવી મળી જોજે હો મિત્રો એ દુઃખ સિવાય દેવી નો મળે ભાઈ જે માથે ખણખણની વેળા પડે ને તઈ દેવી સાંભળે છે ભાઈ દુઃખ વગર કોઈ દેવીની યાદ નથી કરતું અમારા હરિમામા અને મારા પરમેશ્વરમાં બે ભાઈઓ પણ જેની માથે કસોટી પડી છે ને આજે એનો કણુકો દેવી ખાવા ઉતરી છે ભાઈ જરા ભયુમાં ભાવ ફૂટી ગયો હોગામાં અને જ્યારે આ દેવી પહેલી વખત જમવા ઉતરી મારા બાપ પેલો માંડવો હતો જ્યારે અમારા પરમેશ્વરમાં વ્યાજ જાય કસોટી પડી એનો યાદમાં બો રોયો એનો યાદમાં તમારા પરવીનમાં વ્યા ગયા ને જમતી દેવી વ્યા ગયા છે પણ એ કેતા ગયા હતા ભાઈ મારી વસ્તી હું જાઉં છું પણ મારી વસ્તીની માલિકમાં હું પાછો આવીશ પણ પરવીણ ગયા નો ઓળખ જેવું મારી વસ્તી અને મારી વસ્તી આહુરું પાડે અને આજ મારી દેવી રૂઠી ગઈ છે ને પણ જો મારી દેવીને બનાવી અને જો એકલી મારી વસ્તીનો ધણી નો બનાવું ને તો દુનિયાની માલિક મારા બાપ દેવી જમવા ઉતરી હતી મારી નાચ જાનારા તો વ્યા ગયા પણ રેનારાઓની માણાને દુઃખ છે ભાઈ બહુ રતન કિરાતા હો બસ મને પાવો વહી ગઈ મારી પાવાઈ પછી ડોક્ટર પાસે રિપોર્ટ કરવા ગયા ભાઈ રિપોર્ટ કરવા ગયા ને એટલે ડોક્ટર નિદાન કર્યું નિદાન કરી ડોક્ટર કે ભાઈ જે આ બાળક છે ને એ ખોટ કાપણ વાળું છે ભાઈ અને કદાચ જો આ બાળક જન્મ આપશે તો આમાં 5 લાખ રૂપિયાનો ખર્ચો થાય આ બાળકને જન્મ નો અપાય આ બાળકને કાઢી નાખવાની દવા લઈ લ્યો પેલા ડોક્ટર કે અને અત્યારે ડોક્ટર સુધી ભગવાન છે ભાઈ ડોક્ટર છે આ વસ્તી મનમાં વિચાર કરી લીધો કે ભાઈ આ ડોક્ટરે તો ના પાડી હાલો ને કે આ બાળકને કાઢવાની દવા લઈ આવી ભાઈ આથી બાળકને કાઢવાની દવા લેવા હાલતા થઈ ગયા ભાઈ પણ આ જગ્યાની માલિકા મારા બાપ સકુની દેવી મારા બાપ ખોળાની દેવી મારા બાપ કાંજીની દેવી ચંપા ઉતરી ગઈ હો વસ્તીને ઓળખો હવા મળી જતો મળી અમે નો આવ્યા વિનાશી મળી તારી ગતિને જાણતા નથી તારી ગતિને જાણતા નથી મળતી પણ રવા દે એ મારા બાપ આજથી ડુંગરની દેવી તારી કીધી કરી દે હું મળી તું મીઠાની ખાણ કરીને
અમે ડટાઈ જાઉં પણ રવા દે મારા બાપ સોમેના વાગલાની દેવી મારી રવા દે લાવ એ કુજડી માયલો યંગ મારો બલાકડો લાઈ મારી પાવાની દેવી મારી હકતની આ જગ્યાની માલિકા મારા હરિમાભાઈ આંગુડા કરા કે મારી તું રાખ લ્યા રહેવું પણ એકવાર આપે ડોક્ટર સંતન બની જા મારી પાવાની દેવી મારી હકતની પણ તેથી મારા બાપ સકુની દેવી મારા બાપ ખોડાની દેવી મારા બાપ નાનજીની દેવી ડોગટવાર સરગનની આલી ગડી आया देवी रखती थी आया देवी वहां रधन करवा मिला भाई दवा लेवा जावी छे ने एक काम करो भाई आ देवी जमीन लेवा दियो देती जारवी जाओ અને પછી કે છે આપણે ડોક્ટર પાસે દવા લઈને આ બાળકને કાઢી નાખશું ભાઈ આયા દેવી જમવા ઉતરેલી જમતી દેવી એ મારા બાપ નાનજીની દેવી પાસે અમારા બાપ નાનજીના બહુડા દુનિયા કોટ કરવા મળ્યા હતા ગહે મારી ગરીબની દેવી મળી બડી અમારું ભૂલ નહીં પણ કાઈક મારા બાપ સકુની કમાઈ છે મારા બાપ ખોડાની કમાઈ છે મારા બાપ રાજાની કમાઈ છે મારા બાપ પીડાની કાક કમાઈ છે મળે રવા દે મારા બાપ સોમનાના વાગલાની દેવી કમાઈ જવા દેવા મળે પણ જમતી દેવીએ તમારા હરિમામાએ માનતા કરી માડી તું અટાણે ડોક્ટરે ના પાડી છે પણ જો આ દીકરાનો જન્મ થઈ જાય ને મારી તો મારી તને બહરી જાતર જમાડી પણ તા તો મારા બાપ સોમનાના વાગજીની દેવી આવી ઊભી રહી ખમા મારી વસ્તી શું હોય છે રાહુડા પાડો છો જો જીગામાં આજ મારી વસ્તી રોવે છે પણ જો રોતા ને સાના રાખી જો ખાવા ન ઉતરું એ તો મને સોમનાના વાગલાની દેવીને મને રાજાની દેવીને મને ટીઢાની દેવીને મને ખોટ લાગે દેવીને મને ટીઢાની દેવીને મને ખોટ લાગે मेरी वस्ती ने कही दे मैं राय खा गया फिर आई हूँ मारी कीटी करे अना दिगामा जब पर वागला नहीं इसीलिए कड़छू वेराई गई थी ने अना पर डुगरिया या आहुला पैदा था अनु पावनी देवी हकत ने खोड़िया रावी थी ने जब तक मेरी वस्ती ने आहुला विश्वा नो आऊ ने ए तो મને પાવાની દેવીને મને ખોટ લાગી જાય બાપ મને પાવાની દેવીને મને ખોટ લાગી જાય બાપ
વગાડના વકમ લાવી એ મારા અસલના જુગની દેવી મળે એલા આ તો કોટા સમજાવા જેથી પાવાની દેવી જેથી કાળ વિકરાળ રૂપ ધરીને જેથી મારે હાલી નીકળી હતી જેથી પાવાની દેવી હતી ને એને હિમાળો સેવી જાવો તો કે મારી વસ્તીએ મને ઓળખી નહીં પણ સોમીડા માંગણે એ પણ ટપોરો માર્યો હતો ભાઈ જેથી તાર ગણતર એ વગાડતા વગાડતા તાર તૂટી ગયા અને હાથ પગની નસું કાઢી અને જંતરની માલિપા ફીટ કરી અને પાવાની દેવી હિમાળા સેવા હાથે હાલી અને વાહે સોમીડો માંગણ કારેરો નાગ કરતો જાય મારી તું અટાડો હિમાળો સેવી જાય છે મારી પાવો રહ્યો ને એ ડાબર બની જાય રવાદે રવાદે મારી પાવાની દેવી પાવાની દેવીએ પાછું વળી જોયું હો આવો વહમો ટપોરો મને પાવાની દેવીને ખોટો માર્યો એ મારી નાયદા સાત રોટાની જગ્યામાં આજ મારી વસ્તી હાથ કરે અને જો પાવાની દેવી જો ખમા કેવા નો આવું ને એ તો દુનિયાની માલિકા મને સકુની દેવીને મને ખોડાની દેવીને મને નાનજીની દેવીને મને ખોટ લાગી મને નાનજીની દેવીને મને ખોટ લાગી લાખોના વક્રમ કરી નાખો ને લાખોના ગુના કરી નાખો ને અને દેવી પાસે એક ગાયનો દાણો ડકે એટલી વાર લાખ બની જાવ ને એ લાખોના ગુના દેવી માફ કરી દે છે ભાઈ કે મારી વસ્તી કરા જુગ નો કરતી અને આ જગ્યામાં મારા થઈને પીડાર્યો બે રાયખાનિયા પીડાર્યો અને જો આ જગ્યામાં મારી વસ્તી બાળો હાથ કરે અને જો થાન કે બેઠી નો થઈ જાવ ને તો મને વાસી ડુંગરની દેવીને મને ખોટ લાગી જાય વાસી ડુંગરની દેવીને મને ખોટ લાગી જાય ખોટા ગલી દેવી રે દીકરા જવતાલ દીદા મદનાજની એ જેવીએ ડોક્ટરના નિદાન ખોટા કરી ડોક્ટરે કીધું તું ને કે આની દવા લઈને આ બાળકને કાઢી નાખો ઈ બાળકનો આ જન્મ થયો અને આજ વરોધીનો ઈ દીકરો થઈ ગયો હમણાં દીકરાનો બર્થડે મનાવ્યો તો મારી પાવાની દેવી આ અમારો દીધેલો બાળો નથી આ તો મારા બાપ વાગી ડુંગરની દેવીનો દીધેલો બાળો છે પણ જો ઈ બાળાની જો સોગડીઓ માયા મેલી જો વેગડી વઈ જાવ ને તો મને સકુની દેવીને મને ખોડાની દેવીને મને નાનજીની દેવીને મને ખોટ લાગી જાય એટલે મિત્રો आज देवीए अवस्था होतानी साना राख्या छे भाई અને એમાં જેમ માણે માણોના હગા હોય ને એમ ધર્મે ધર્મના હગા હોય ભાઈ એ મારા બાપ ભીમાની દેવી મળી મારા બાપ ટપુની દેવી મળી મારા બાપ ભીમલાની
રાજકોટની જગ્યામાં મારા બાપા ટપુદી ગરીબી એ મારી હતણી મારી ખોડિયાર મારા બાપ ભીમલાની દેવી પડી એકદી મારા બાપ ટપુ પાસે મારી હતણી ખોડિયાર આપે બોલી પાડી કે મારા ટપુડા હું હોશિયાર વાહુડું પાડીશ જો તારું હોશિયાર વાહુડું પડવા દઉં અને રાજકોટની જગ્યામાં મારી વસ્તી હાથ કરે કોઈ નબર જાણે મારી વસ્તી માથે લાગ મારે મારી વસ્તી મને હાથ કરે અને જો ટપુ વિશ્વાસીની દેવી હું ભીમલાની દેવી જો આવી ન ઊભી રહું ને તો તમારે ટપુની દેવી મને ખોઈ લાગી જાય બાપ ટપુજી બાપ ટપુજી મારી પાપને પડી જીની પ્રગટા પણ દીધો એ બાળા પર માજી કરો અરે રે મારો ખોળાનો ખુદનાર તે ખોડિયા ખુદનાર તે ખોડિયા ખુદનાર તે ખોડિયા જમહાલો મારા સદા સાયરને મનાવી જને કરી હાથ પગની કરલો સાયર થકી હસડા લાગે હસડા થકી ઓલો સાયર મારા બાપ લુણગાની દેવી મળે મારી માં લુણગીની ભગવતીની દેવી મળે મિત્રો મારી માં લુણગી મારો બાપ લુણગો
આવી ભક્તિ તો હવે દુનિયામાં ક્યાંય થાય નહીં બેન. હા 8 વર્ષ વીતી ગયા હતા પણ કોઈ કોઈ દેવી પાસે માંગ્યું નતું ભાઈ. મિત્રો ઈવા સાબરની જગ્યામાં મારા બાપ વાઘરાજી દેવી મિત્રો ત્યાં હળાળ કળિયુગની માલિપા ભારતને 3 વાર હિંચકા મરાવ્યા તમારી હકડીઓ કે શું મારી સાહેબ હકડીનો ટપોરો મારો બતાવું મને મળતું અને જો મળતાના બોધ નો તોડી નાખું ને તો મને વાઘરાજી દેવી મને લુણગાની દેવી મને હકડીનો ખોજ લાગી જાય બાપ. કોઈ લાગ્યો લાગ માનશે કોઈ ભાગ્યો ભાગ માનશે મારા બાપ વાઘરાજી દેવી પણ મારી વસ્તી વધે એની ગળીઓમાં વહી જાય અને તો વધે એની ગળીઓ તો 80 વર્ષની ડોહલડી બની અને મારી વસ્તીનું ગોવાળું ન કરું તો મને લુણગાની દેવીને મારા વાઘરાજી દેવીને મને હકડીનો ખોજ લાગી જાય બાપ. વાઘરાજી દેવી રે પાડો પડસા દે રે વાઘરાજી દીદી રે અરે બાપ એ મારા દાદા નાનજી મારી દેવીના વાલા જાય છોડવા બાપ મારી દેવીના હાસા હસડા પધારો બાબા પધારો બાબા પધારો બાબા મારી મુસીના જય બાબા જય પરદાદા લુણગાની દેવીના વાલા સોળવા મની ગોરા મની ગોરા
પ્રમાણે કોઈ કોઈની સેવા કોઈ કોઈની બંદગી જાતી નથી ભાઈ જણે જણે દેવી હાથથી આહુડા પાડ્યા છે ને એના દેવીએ ધર્મના સોસન નામ બનાવી દીધા છે ભાઈ પણ કમાઈ કરવી પડે કમાઈ વગર રથોડ કાકા ક્યાંય ધર્મ જોવા નથી મળતું ભાઈ આ યમના મોટા મોટા ક્યાંય થવાતું નથી મારા બાપ કાક દેવીની રતી પાડવી પડે કાક દેવીનું ફૂલ પાડવું પડે છે મારા દાદા રતનસિંહ જેની પાસે રાંગડું બાવડું ધણ હતું સસો દીકરા હતા સાસુ બાપુ મારા બાપ રતનસિંહ પાસે રાજ હતું ભાઈ કાવેટની જગ્યામાં પણ એનો શ્વાસો એનો દોર મારી પાવાની જીવી હમો હતો હવા વેતની વાહડી લઈ અને દુખીઓ વિરાગ કરે દુખીઓ ટપોરો મારે તો મારી પાવાની જેવી 12 વર્ષની બાળકી બની મારા બાપ રતનિયા પાસે આવી ઉભી રહે ખમા મારા રતનિયા શું મને પાવાની જેવી જે ઓશિયાનો ટપોરો મારશે મારો રતનિયો હાડાને દવા મારે જો પાવાની દેવી નો આવું ને તો મને પાવાની દેવી ને મને રતનસિંહ દેવી મને ખોટ લાગી જાય બાપ માથા માથે રણછોડ કાકા વાળ એવા હતા ને એ વાળના સોટલે મારી પાવાની દેવી રમતી હતી પણ જેથી ખાની વાઈફને કાંઠે બેઠા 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 મારા બાપ રમતી કે હવા વેગની વાહડીના ટપોરા મારે પણ તા તો ખાની વાઈફની માલિકમાં બેઠેલી દેવી મારી ખોડિયાર બાપ એલા દેવીઓને એમ થઈ જાય કે આવો મારો ભૂવો હોય આવો મારો ખેડો હોય તો મને દેવીને કેળા ચાલે અને ખાની બાઈની માલીમાંથી અવાજ આવ્યો મારા રતનિયા મારા નામનો ઉગો મારે અરે તારા નામનો ઉગો કે મારવો દેવીના હાથા ભુવા હોય ને જેના હાથમાં ભુવા પાણી આપી હોય પડિયાર પાણી આપી હોય કોઈ દેવીના હાથમાં ધર્મ હોય ની બીજા દેરાનો હુકમ નો નાખી કે ભાઈ ઘણા માણસો ભુવા પાણી હોય પડિયાર પાણી હોય સતાય ઢોળતા હોય ભાઈ પણ જેને કુળનું બાવડું ચાલ્યું હોય ને જેની કુળની દેવી બીજાના નામનો હુકમ નો નાખી કે મારી મારાથી તારા નામનો ઉપકો નહીં લખાય આ તો મારી પાવાની દેવીના નામનો ઉપકો છે પણ મારા રતનિયા એક ઉપકો લાખનો બીજો હવા લાખનો અને જો ત્રીજાના મૂળ થવા દઉં ને તો મને ખાડી વાગી મને ખોડિયાર મને ખોટ લાગી જાય બાપ વાગી મને ખોડિયાર મને ખોટ લાગી જાય બાપ सदा
પાસે મારી નવગણના નેજાની દેવી મારી ખોડિયાલ આવી હતી તેથી મારી નાયતે કીધું હતી દાદા રંગા સંગાએ કે જો આ રતનિયાના કુળમાં પૂજાવું હોય તો મારી નાયતની કીધી કરી દેવી પડે કે માંગો મારી નાયત કે મારી બેન વાલી ગાંડી હાથ હાથ હાકડે બાંધેલી છે જો એને હાજી કરીને તો આ રતનિયો તારા એના કુળમાં પૂજે પણ તેથી મારી ખોડિયાલ બોલી હો કે જો મારા રતનિયાનો ગયો હોય પાછો આપું ને તો માનજો કે નવગણના નેતાની દેવી ખાલી વાવી ખોડિયાલ બોલી ખોડિયાલ બોલી ખોડિયાલ બોલી અને કોઈ નદી કાઢે નેળો નહીં કાઢે નેળો નહીં